अस्सलामु अलैकुम बाळको, आपनुं धोरण पांच में आपनुं हिंदी। तो हिंदी में आपणे रिविजन चाले छे। रिविजन में आपणो 15मो पाठ आपणे आया छे। जुओ चोपड़ी में आपणुं पेज नंबर 100। आजना वीडियो में आपणे पेज नंबर 100 થી 103 शीखीशुं। तो एमां आपणा पाठनुं नाम छे खरगोश और हाथी। आ पाठ आपणे शीखेला छे अने खबर भी छे कि आ पाठनी अंदर शुं छे, बराबर। तो पण फरी एनू आपणे રિવિઝન કરીશું, એટલે બીજી વાર યાદ કરીશું અને ખબર પડશે આપણને કે શું છે પાઠની અંદર। તો જુઓ, પાઠના આધારે આપણને એક મુદ્દો આપ્યો છે। એ મુદ્દાને આપણે પહેલાં સમજીશું કે ખરગોશ એક છોટા સા જાનવર હે ઓર હાથી બહુત બડા। ઇસ કહાનીમાં ખરગોશ કિસ પ્રકાર અપની સમજદારી સે હાથીઓ સે અપની રક્ષા કરતા હે ઇસકા વર્ણન હે ઇસ કહાની પંચતંત્ર સે લી ગઈ હે। એટલે કે ખરગોશ એટલે સસલું એક નાનું પ્રાણી છે અને હાથી એક મોટું પ્રાણી છે, કદાવર કહેવાય હાથી। તો આ બંને પ્રાણીઓના વિશે વાર્તા આપેલી છે। એ વાર્તામાં સસલું હાથી જોડે કેવી સમજદારીપૂર્વક એના સાથીઓની રક્ષા કરે છે એનું વર્ણન કર્યું છે। તો જુઓ, ચિત્રમાં દેખાય છે આપણને કે સસલાઓના બચ્ચાઓ દેખાય છે। કેટલા સસલાઓ જુઓ દબાઈ ગયા છે, મરેલા દેખાય છે। તો એ વિશે પાઠનું વર્ણન અહીંયા આપ્યું છે આપણને કે જંગલમાં એક સરોવર થા, સરોવર કે કિનારે ગીલી જમીન થી વહાં બહોત સે ખરગોશ રહેતે થે। ખરગોશ કે બિલ જમીન કે અંદર થે, વે દિનભર ઇધર ઉધર કૂદતે રહેતે થે, નરમ નરમ ઘાસ ખાતે, રાત કો અપને ઘરો મેં સો જાતે, વે સબ બહુત પ્રસન્ન રહેતે થે। ઉસી જંગલ મેં કુછ હાથી આ ગયે, હાથીઓ કે ઝુંડ મેં કુછ શરારતી હાથી થે, વે અપની સૂંઢ સે છોટે છોટે પેડ તોડ દેતે, पौधे कुचल देते, हाथियों के बच्चे खेल खेल में एक दूसरे से लड़ते, कभी एक छोटा हाथी नीचे होता तो कभी दूसरा ऊपर। हाथी पानी से बहुत प्यार करते हैं, वे सुंड में पानी भर भर कर नहाते, फिर सरोवर के किनारे मिट्टी में लौटते, नरम जमीन उनके भार से दब जाती, साथ ही कई खरगोश परिवार भी दब जाते, इससे खरगोश बहुत दुखी थे। એટલે જુઓ, આ પાઠનું આપણે જે વાંચન કર્યું એનો ભાવાર્થ સમજીશું કે એક જંગલમાં એક સરોવર હતું, સરોવરના કિનારે ભીની જમીન હતી। જુઓ, ત્યાં ઘણા બધા સસલા રહેતા હતા, સસલાના દર જમીનની અંદર હતા, તે આખો દિવસ આમ તેમ કૂદતા રહેતા, કૂણું કૂણું ઘાસ ખાતા, રાત્રે પોતાના ઘરોમાં સૂઈ જતા, તે બધા ખૂબ ખુશ રહેતા હતા, બરાબર। એ જ જંગલમાં કેટલાક હાથી આવી ચડ્યા, હાથીઓના ટોળામાં કેટલાક તોફાની હાથી હતા, તે પોતાની સૂંઢથી નાના નાના ઝાડ તોડી નાખતા, છોડવાઓને કચડી નાખતા, હાથીઓના બચ્ચા રમતા રમતા એકબીજાથી ઝઘડતા, ક્યારે એક હાથી નાનો હાથી નીચે હોય તો ક્યારેક બીજો હાથી એની ઉપર। હાથીઓને પાણી ખૂબ ગમે છે, તે સૂંઢમાં પાણી ભરીને જુઓ ભરી ભરીને નહાતા, પછી સરોવરના કિનારે માટીમાં લોટતા, એટલે કે આડોટતા, લોટતા એટલે તમે જ્યારે નાના હોવ છો ત્યારે રમતા રમતા ગોલમતા ખાવ છો ને, એને લોટતા એટલે કે આડોટતા, બરાબર। હિન્દીમાં લખ્યું છે કે લોટ લગાતે, એટલે કે આડોટ લગાડવું, તમે રમતા રમતા નીચે એમ સૂઈ જઈને આડોટો છો ને, એવી રીતે હાથી આડોટતા, નરમ જમીન તેમના ભારથી દબાઈ જતી, તેની સાથે જ કેટલાય સસલાના કુટુંબ પણ દબાઈ જતા, આનાથી સસલા ખૂબ દુઃખી હતા। હવે જુઓ પેજ નંબર 102। તો પેજ નંબર 102 પર આપ્યું છે કે ખરગોશ કે સરદાર ખરગોશો કે સરદારને એક ઉપાય સોચા, કુછ ચુને હુએ ખરગોશો કે સાથ વસ હાથીઓ કે સરદાર કે પાસ ગયા, કુછ હી દૂરી પર બેઠ ખરગોશ કે સરદારને અપને અગલે પાંવ ઉઠાએ,
उसने उन्हें हाथ जोड़कर नमस्कार किया। हाथी ने सूंड उठाकर नमस्कार का उत्तर दिया। खरगोश सरदार बोला, हम चांद के भांजे हैं। चांद में आप हमारे भाई बंधुओं को देख सकते हैं। हमारे कुछ भाई धरती पर रहने आए हैं। मामा रोज सरोवर में आते हैं हमसे मिलने, वे आपसे नाराज है। हाथी बोला, क्या क्यों नाराज है, हमने क्या किया है। खरगोश बोला, सरोवर के समीप नरम मिट्टी में सुराख कर हमने अपने घर बनाए हैं। आपके आने से सुराख दब गए, जिससे चंदा मामा के बहुत से भांजे दब गए, इसलिए वे आपसे बहुत नाराज हैं। खरगोश आगे बोला, वे रात को सरोवर में आएंगे और उन्हें हम यह देखकर अच्छा नहीं लगेगा। तो जो ससलाए एक युक्ति करी, ससलाए शू करू के ससलाना आगेवाने एक उपाय विचार्यो। केटलाक पसंद करेला ससला साथे ते हाथियोना आगेवान पासे गयो। थोड़ेक दूर बेसीने ससलाना आगेवाने पोताना आगना पग ऊंचा कर्या। तेणे तेमने हाथ जोड़ीने नमस्कार कर्या। कोने नमस्कार कर्या? हाथी ने। अने हाथीए पोतानी सूंड उठावीने ससलाने नमस्कारनो जवाब आप्यो। ससलाने ससलानो आगेवान बोल्यो, अमे चंद्रना भाणे छीए, चंद्रमा तमे अमारा भाई बंधुओने जोई शको छो। अमारा केटलाक भाईओ पृथ्वी पर रहेवा आव्या छे। मामा रोज अमने मळवा सरोवरमां आवे छे, ते तमाराथी नाराज छे। हाथी बोल्यो, शू? हाथी एवुं सांभळ्युं के चंदा मामा रोज आवे छे पण ए तमाराथी नाराज छे। तो हाथीने नवाई लागी, केम नाराज छे, शू अमे शू कर्युं छे, शू थयुं छे, अमारथी कई भूल थई गई छे, तो नाराज छे, अमे शू कर्युं छे, एवुं हाथी સસલાને પૂછે છે। સસલો બોલ્યો, સરોવરની નજીક નરમ માટીમાં બખોલ કરીને અમે અમારા ઘર બનાવ્યા છે। તમારા આવાથી બખોલો દબાઈ ગઈ છે, તેનાથી ચંદા મામાના ઘણા ભાણેજ દબાઈ ગયા છે, એટલા માટે તે તમારાથી ખૂબ નારાજ છે। સસલો આગળ બોલ્યો, તેઓ રાત્રે સરોવરમાં આવશે અને તમને આ જોઈને સારું નહીં લાગે। તો જુઓ, પછી પેજ નંબર 103 પર આપ્યું છે કે રાત હુઈ પૂર્ણમાસી કા ચાંદ નિકલા, હવા તેજ થી સરોવર મેં હલકી હલકી લહેરે ઉઠ રહી થી, ચાંદ લહેરો કે સાથ સાથ ઉપર નીચે હો રહા થા। હાથી ઓર ખરગોશ વહાં પહોંચ ગયે। ખરગોશ બોલા, દેખીએ મહારાજ, ચંદા મામા ગુસ્સે સે કાંપ રહે હે, આપ જલ્દી યહાં સે દૂર ચલે જાયે, લગતા હે મામા બહોત નારાજ હો રહે। હાથીઓ કે સરદાર ને અપને ઝુંડ કી તરફ દેખા, સભી ડર ગયે થે। सरदार ने अपनी सूंड ऊपर उठाई, सभी हाथियों ने ऐसा ही किया। अब सरदार बोला, चमकते हुए चांद को हमारा नमस्कार, हम अपनी गलती मानते हुए आपसे क्षमा मांगते हैं, आप हमें क्षमा करें, हम अभी दूसरे जंगल में चले जाते हैं, अब ऐसा काम नहीं करेंगे जिससे दूसरों को तकलीफ हो। इले जरे સસલો અને હાથીની જે વાત થઈ એ પ્રમાણે હાથી શું કરે છે, રાત્રે આવે છે અને ચંદા મામાની મુલાકાત કરવા માટે। તો રાત પડી છે, પૂનમનો ચાંદ નીકળ્યો, પવન જોશથી ફૂંકાતો હતો, સરોવરમાં નાના નાના મોજા ઉછળી રહ્યા હતા, ચંદ્ર મોજની સાથે સાથે ઉપર નીચે થઈ રહ્યો હતો। હાથી અને સસલો ત્યાં પહોંચી ગયા। સસલો બોલ્યો, જુઓ મહારાજ, ચંદા મામા ક્રોધથી કાપી રહ્યા છે, તમે જલ્દી અહીંથી દૂર ચાલ્યા જાઓ, લાગે છે મામા ખૂબ જ નારાજ થઈ ગયા છે। હાથીઓના આગેવાને પોતાના ટોળા તરફ જોયું, બધા ડરી ગયા હતા। આગેવાને પોતાની સૂંઢ ઉપર ઉઠાવી બધા હાથીઓને એવું જ કર્યું જેવું સરદારે કર્યું, એવું જ બધા હાથીઓએ કર્યું અને પોતાની સૂંઢ ઉપર ઉઠાવી। અને આગેવાન બોલ્યો, ચમકતા ચંદ્રને અમારા પ્રણામ છે, અમે અમારી ભૂલ સ્વીકારીએ છીએ અને તમારાથી માફી માંગીએ છીએ, તમે અમને માફ કરો, અમે હમણાં જ બીજા જંગલમાં ચાલ્યા જઈએ છીએ, હવેથી બીજાને તકલીફ થાય નહીં એવું કામ નહીં કરીએ, એવું હાથી ચંદા મામા સાથે માફી માંગે છે। જો હવે એની નીચે આપ્યું છે, શબ્દોના અર્થ આપ્યા છે અને તમારે વાંચવાના છે, અને એની નીચે આપ્યું છે કે ઇસ કહાની મેં તીન ચિત્ર દિયે ગયે હે, હરેક ચિત્ર મેં સંદર્ભ કે વર્ણન લીખે, એટલે ત્રણ ચિત્રો આપ્યા છે એનું આપણે વર્ણન શીખવાનું છે। હવે મહાવરા કે વાક્ય પ્રયોગ કે બારે મેં સહી વિકલ્પ ચૂનીએ।
फूला न समाना इतले अत्यंत खुश होना। हर्ष परीक्षा में उन्हें अनुत्तीर्ण होने के कारण फूला न समाया। मोनाली स्कूल में प्रथम नंबर आए इसलिए वह फूली न समाई। सेठ पाना चंद की जायदाद लूट गई इसलिए वे फूले न समाए। तो कयु वाक्य आवशे नंबर बे नु बराबर। फरी ऊंचे चढ़ना एटले प्रगति करना एटले जुओ एना वाक्य आपेला छे ने आपणे साचु वाक्य शोधवानुं छे आ प्रमाणे। तो जुओ मैं तमने आपणो 15मो पाठ समझायो ए प्रमाणे तमारे विडियो में जोईने आपणुं रिविजन छे एटले तमारे आ एक वार्ता आपेली छे वार्ताने आखी समझवानी छे अने शीखवानी छे। मैं समझाव्युं ए प्रमाणे अने जे प्रश्नो शब्दोना अर्थ आपेला छे ए शब्दोना अर्थने तमारे ચોપડીમાંથી જોઈને નોટમાં બે વાર લખવાના છે અને મોડે કરવાના છે એ આજનું આપણું લેસન છે। ફરી બીજું શીખીશું। ચલો અસ્સલામ અલૈકુમ।